पद करुणा निकेतनम व्रतदान तप क्रियाफलम सहजानंद गुरुम भजे सदा। वर्णिवेश रमणीय दर्शनम मंदहासिरुचिरान नामबुजम पूजितम सुरनरोत्तमे मुदा धर्मनंदनमहं विचिन्तये। त्वं सुकांतब्रतम कांतम त्वं कांतम सर्वदोगतम त्वं गते द्वेगदेवत्वं त्वं वंदे भक्तिकासुतम। सर्व अवतारी सर्व कारणना कारण अपना सौना मोक्षदाता इष्टदेव भगवान श्री स्वामीनारायण स्वामीनारायण संप्रदाय दक्षिण विभाग अधिष्ठाता देव वड़तालवासी श्री लक्ष्मीनारायण देव हरिकृष्ण महाराज साराय जूनागढ़ प्रदेश ना प्राण समान जूनागढ़ पति राधारमण देवनी छत्र छाया में अपना वेरावल मंदिर में बिराजमान प्रकट स्वरूप घनश्याम महाराज दिव्य सानिध्य में वेरावल देश आ विस्तार आ शाकोत्सव सुप्रसंगे सभा में उपस्थित धर्मकूल आश्रित वाला सर्वे अमरा संतो पार्षदों श्रीजीना लाडीला धर्मकूल आश्रित वाला सर्वे सत्संगी हरिभक्तों सर्वधर्म प्रेमी सज्जनों मोक्षभागी जीवात्माओं दरेक भक्तजनों ने अमरा हृदयपूर्वक जय स्वामीनारायण। वाला भक्तों अपना संप्रदाय माटे शाकोत्सव कोई नवो उत्सव नहीं। भगवान स्वामीनारायण आ धरा ऊपर अनंत जीवात्माना कल्याण ने अर्थे मनुष्य ने पोताना धामनी प्राप्ति थाय जीवात्मा ने भगवानना धामनी प्राप्ति थाय एवा शुभ संकल्प साथे आ सत्संगना माध्यमे करीने उपासना भक्तिना माध्यमे करीने जीवात्मा ए सिद्ध दशाने पामे एना माटे महाराजे अनेकविध उपाय कर्या छे। भगवान स्वामीनारायणे आ सत्संगना माध्यमे करीने जीवात्माने भगवाननी ओळखाण थाय आ जगतनी अंदर माया अने विषयोना आवरणोथी आवृत एवो जीवात्मा ए वासनाना बंधनने तोड़ीने कर्मना बंधनने तोड़ीने भगवतपरायण पोतानुं जीवन करे भागवती थाय एना माटे आपणे सत्संगनो सुंदर मार्ग शीख्यो छे। जो कि आपणी भारतीय परंपरा उत्सव प्रिय परंपरा छे अने उत्सवनी अंदर श्रीमद सत्संगी जीवन आदि ग्रंथनी अंदर पण महाराजे आ वातनुं निरूपण कर्युं। चतुर्थ प्रकरणनी अंदर महाराज के अमारा आश्रितोए अमारा मंदिरोनी अंदर वर्षो वर्ष भारतीय सनातन वैदिक परंपरा अनुसार जे तहेवारोना तिथिओ आवती होय पछी कृष्ण जन्माष्टमी होय रामनवमी होय एकादशी होय अन्नकूट होय गोवर्धन पूजा होय रथयात्रा होय वगैरे जे जे तीर्थों अने जे जे प्रसंगों आपणी परंपरानी अंदर उजवाता होय एने अमारा मंदिरनी अंदर भाव अने प्रेमथी उजवा। उत्सवनो मुख्य हेतु वाला भक्तो ए ज छे के उत्सवना माध्यमे करीने आपणा सत्संगना प्रवाहनी अंदर क्यांक जो ओट आवी होय तो एने पुनः वेगवंती करवी। तमे जुओ घणी वखत नळनी अंदर पाणी आवतुं होय पछी एनी अंदर थोड़ो कचरो वचरो भरातो होय एटले पाणीनो प्रवाह फ्लो छे ने धीमो पड़ी जतो होय એટલે એને કોમ્પ્રેસર મારવું પડે પાઇપની અંદર એક છેડેથી કોમ્પ્રેસર મારો ને એટલે હવાની જોડે પાણીના પ્રવાહની જોડે જે કચરો અંદર રજ ભરાણી હોય એ ચોખ્ખી થઈ જાય વળી પાછો ફૂલ ફોર્સમાં પાણી આવે। એમ સત્સંગની અંદર પણ ઘણી વખત વાલા ભક્તો આ જગતની અંદર વ્યવહાર કાર્યના પ્રધાનપણાની અંદર જીવાત્મા રહેલો છે અને જ્યારે જગતના વ્યવહારની અંદર વધારે ઓતપ્રોત રહેતો હોય એટલે માયાનો અને આ જે જગતના વિષયો છે વિષય સંબંધી કચરો આપણા હૃદયની અંદર આપણા ભક્તિ માર્ગની અંદર ઉપાસના માર્ગની અંદર ક્યાંક ક્યાંક અંદર રજ જામી હોય એટલે આવા ઉત્સવ જ્યારે થાય ત્યારે ઉત્સવની અંદર પુનઃ ઉત્સાહ જાગૃત થાય અને ઉત્સાહના પ્રવાહની અંદર જે આવો કચરો આવ્યો હોય ઘણી વખત કોઈ રજ ચડી હોય તો એ રજ સાફ થઈ જાય અને પછી પુનઃ આપણો જે સત્સંગનો વેગ છે પાછો પુનર્જીવિત થાય એના માટેનો આ પ્રયત્ન કરે છે। મહારાજે પણ વચનામૃત આદિ ગ્રંથની અંદર
ઉત્સવનો મહિમા બતાવતા કીધું, મહારાજ કે અંત સમય જો આમાંથી કોઈ પ્રસંગ યાદ આવી જાય અને એના અવલંબન કરીને ભગવાનની મૂર્તિ જો યાદ આવી જાય, મહારાજ કે જીવાત્માનો બેડો પાર થઈ જાય. પણ તમે જુઓ, આપણી જે સનાતન વૈદિક પરંપરા પ્રમાણે જે ઉત્સવો ઉજવાય છે એ પરમાત્માના પ્રાગટ્ય સંબંધી હોઈ શકે, પરમાત્માએ કોઈ લીલા કરી છે એ સંબંધી હોઈ શકે, પણ આપણા સંપ્રદાયની અંદર મહારાજે લીલાઓની અંદર પણ ભિન્નતા લાવ્યા. મહારાજે જેમ રંગોત્સવના માધ્યમે કરીને, શાકોત્સવના માધ્યમે કરીને, રાસોત્સવના માધ્યમે કરીને અનેક એવા મહારાજે હરિયાગ તો કરાવ્યા, વિષ્ણુ યાગ કરાવ્યા, રુદ્રિયો કરાવી, અનેક એવા ધાર્મિક ઉત્સવ તો કર્યા, પણ જેની અંદર અબોધ અજ્ઞાની જીવને પણ મમત્વ જાગે, પોતાપણું લાગે એવા ઉત્સવ, કારણ કે કથાપારાયણનું આયોજન કર્યું હોય ને તો એમાં ઘણી વખત સમાજની અંદર, જો આ જગતની અંદર આવું ઘણી વખત જોવા મળે છે, આપણે તમને અનુભવ થતા હોય, કથા ચાલતી હોય ને ત્યારે સમાજ ઓછો હોય અને બરાબર 12 વાગ્યાનો રસોડાનો ટાઈમ થાય ને એટલે પૂરું થઈ ગયું હોય, કારણ કે જેમને રુચિ હોય ને એને એની અંદર અનુકૂળતા આવે. પણ આ શાકોત્સવ એક એવો ઉત્સવ છે જેની અંદર પ્રધાનપણું મહારાજે શાકને આપ્યું, પણ એના યોગે કરીને જીવાત્માને કથા વાર્તાનો યોગ થઈ જાય પાછો. મૂળ તો હેતુ એ જ છે ને કે આપણી રજને ખંખેરવી છે, જે અંદર મલિનતા આવી હોય, કદાચ દેશકાળનો પ્રભાવ આપણા ઉપર પડ્યો હોય, એને શુદ્ધ કરવો છે. ભગવાનના ચરણોની અંદર જીવાત્માની વૃત્તિ સ્થિર થાય, ભગવાનની મૂર્તિ આપણા હૃદયની અંદર સ્થિર થાય, ભગવાનનો મહિમા વધારે દ્રઢ થાય, ભગવાનનો નિશ્ચય વધારે દ્રઢ થાય, એના માટે મહારાજે આ ઉત્સવ કરેલા છે. અને એટલા માટે આ હું કાયમ કહું છું કે આ માત્ર જે આપણા સત્સંગની અંદર જે ઉત્સવ થાય છે ને એ માત્ર તનનો ખાડો પૂરવા થતા નથી, નેતર જમણવાર કહેવાતો, પણ આપણે ઉત્સવ શબ્દ વાપરીએ છીએ અને ઉત્સવ શબ્દની માટેનો હેતુ એ છે, મહિમા એ છે કે એની અંદર ભગવાનનું પ્રધાનપણું રહેલું છે. ત્યારે જે ઉત્સવ થઈ શકે, જેમાં ભગવાનનું પ્રધાનપણું નથી, જેના જીવનમાં આપણા શાસ્ત્રોએ લખ્યું, જેના જીવનમાં સત્સંગ નથી ને એનું જીવન એ મૃત સમાન છે, એમ જેના હૃદયની અંદર, જે ઉત્સવની અંદર, જે પ્રસંગની અંદર ભગવાનને, ભગવાનનો મહિમા, ભગવાનના સિદ્ધાંતોનું પ્રધાનપણું ન હોય, જેની અંદર આત્મકલ્યાણના તત્વોના ગુણગાન ન ગવાતા હોય, ત્યારે એવો ઉત્સવ એ જગતનો મેળાવડો છે. અને મહારાજ કીધું, આમ તો મદારી ગામમાં આવે ને, પેલા ખેલ ભજવનારા આવતા, એ ડુગડુગી વગાડે ને તો અહીંયા ટોળું માણાનું થઈ જાય, પણ અહીંયા કલ્યાણ ન થાય. જ્યારે આવા પ્રસંગની અંદર આવવાથી જીવાત્માને ધર્મ અર્થ કામ મોક્ષ ચારે પુરુષાર્થની સિદ્ધિ થાય, ભગવાનનો અહોભાવ થાય, ભગવાનની પ્રાપ્તિ થાય, ધામની પ્રાપ્તિ થાય, એવો સુંદર ભાતુ આપણે અહીંયા બાંધીએ છીએ. ભગવાન સ્વામિનારાયણે જે લોયામાં શાકોત્સવ કર્યો, આપણે શાકોત્સવની વાત કર્યું અને મારે પાછું તમને જેમ હમણાં નંદલાલભાઈએ વાત કરી, પૂર્વથી એક ગરડા દેશના શાકોત્સવ વાસથી જૂનાગઢના પૂરા ત્યાં હવે ગરડા દેશના શરૂ થશે, એટલે એમની તારીખો અપાયેલી હતી, પણ વેરાવળનો ભાવ, વેરાવળ સત્સંગ સમાજ, આજુબાજુના વિસ્તારના સત્સંગ સમાજનો ભાવ એવો હતો, અમે કીધું કે આ તારીખ ન આવે તો આ વર્ષે આપણે રહેવા દઈએ. મેં પહેલાં તો નંદલાલભાઈને એવું જ કીધું હતું, મેં કીધું દર વર્ષે લાભ લે છે, આ વર્ષે રહેવા દઈએ, પણ પછી એમ થયું કે નહીં, વેરાવળ આપણું આ વિભાગનું કેન્દ્ર છે અને ભક્તોને વર્ષે એક એવો ઉત્સવ મળતો હોય કે જેની અંદર બધાએ એક દિવસની અંદર સંમેલિત થઈ અને સત્સંગનો લાભ પણ લઈ શકે અને બધાને, અને ઘણાએ તો કેવું છે, આપણા શાકોત્સવની ઇંતજારી તો સત્સંગીઓને હોય નહીં, બિનસત્સંગીઓને ઘણી વખત હોય છે. ઘણી જગ્યાએ હમણાં અમારે બિલીમોરાથી ફોન હતો પરમ દિવસ કે બાપુજી, અમારે આડોશી પાડોશી અમને કહે છે શાકોત્સવ ક્યારે કરવો છે. મેં કીધું હવે ટાઈમ મળશે ત્યારે કરશું. એટલે સત્સંગી હોય કે ન હોય, પણ એનો મહિમા બધાને સમજાય છે, કારણ કે અહીંયા આગળ ભગવાનનો અને ભગવાનનું કેમ ન થાય, અહીંયા ગુણાનુવાદ થતા હોય ભગવાનના, અને પ્રસાદ ધરાવીને જમો એટલે એની અંદર સ્વાદ અલૌકિક જ હોય. અને મહારાજે 200 વર્ષ પહેલાં જે આ શાકોત્સવ કર્યો એમાં પણ મહારાજે એવો દિવ્ય સ્વાદ મૂક્યો, આપણા શાસ્ત્રોમાં નોંધ લેવાની કે લોકોએ પકવાન મૂક્યા, સંતો હતા, ભક્તો હતા, બધાએ પકવાનને બધું મિષ્ટાનને ન અડ્યા અને બધાએ શાક પ્રેમથી જમ્યા, એવો ભાવ આ શાકોત્સવની અંદર દિવ્યતા રહેલી છે ભગવાનના ગુણે કરીને, ભગવાનના પ્રભાવે કરીને. પણ મહારાજે સાથે સાથે આત્મકલ્યાણની બહુ સુંદર વાત સમજાવી. લોયાનો જ વચનામૃત, છેલ્લું વચનામૃત છે મારા ખ્યાલથી, મહારાજે બહુ સુંદર વાત કરી. મહારાજ કે જગતની અંદર ભગવાનનો નિશ્ચય તો ઘણો કઠણ છે, ભગવાનની નિશ્ચયની વાત અતિ કઠણ છે, અને મહારાજ કીધું પાછી અટપટી પણ છે. મહારાજે અહીંયા સુધી કીધું કે અમને ઘણી વખત બીક પણ લાગે કે આને કહીએ ને કદાચ કોઈ હવળું લે કે અવળું લે, કેમ પડે કોઈને, અને કોઈના જ કોઈનું નાનું મોટું અંગ બંધાણું હોય અને અમારી વાત ન સમજાય અને અવળી લે અને એનું અંગ તૂટી જાય તો. પણ મહારાજ કે કયા વગર ચાલે એમ પણ નથી, કારણ કે કલ્યાણનું સાધન હોય તે છે. પછી મહારાજે બહુ વિસ્તારથી વચનામૃતમાં વાત લખી છે, પણ મુખ્ય એનો ભાવ મહારાજે નિશ્ચય, જીવાત્માને ભગવાનનો નિશ્ચય કેમ દ્રઢ થાય. આ વાત એટલા માટે જીવાત્મા માટે પરમ આવશ્યક છે, કારણ કે મોક્ષ માટે ભગવાનના નિશ્ચય અને આશ્રય સિવાય બીજું કોઈ સાધન ઉપલબ્ધ નથી.
જે ધર્મ જ્ઞાન વૈરાગ્ય ભક્તિ આદિ સાધન આપણને શાસ્ત્રોએ બતાવ્યા છે એ પરમાત્માને રાજી કરવાના સાધન છે. પણ ભગવાનનો જ્યાં સુધી દ્રઢ આશ્રય નથી થયો, દ્રઢ નિશ્ચય પરમાત્માનો નથી થયો, ત્યાં સુધી હંમેશા જોખમની વાત રહેલી છે. મહારાજે વચનામૃતમાં સમજાયું મહારાજ કે ઘણી વખત ભગવાનના ઐશ્વર્ય પ્રતાપ જોવે ત્યારે ભગવાનનો અહોભાવ દેખાય, અને ઘણી વખત ભગવાનના મનુષ્ય ચરિત્ર જાય ત્યારે અભાવ પણ આવી જાય, અને એવો જ્યારે અભાવ ભગવાનનો આવે એટલે ભગવાનથી જીવાત્મા વિમુક્ત થઈ જાય. એટલે માત્ર ઉપચારે કરીને જ્યારે કર્યું હોય ને ત્યારે એની અંદર આ વિઘ્ન આવવાની સંભાવના છે. આપણે પણ તમે જો વ્યવહારની અંદર ભગવાનનો મહિમા, આપણે બધા સત્સંગમાં છીએ, પણ જો બરાબર યથાર્થ નિશ્ચય ભગવાનનો ન હોય અને વાતાવરણ પરિસ્થિતિઓ બદલાય ને તો આપણા મન પણ ડોલવા માંડે, હવે કેમ થશે, હવે કેમ થશે, હવે આમ થશે, હવે સમાજ આમ હાલ્યો તો આપણે આમ હાલો, થાય છે ને, ઘણા વળી જાય છે ને, આપણે ન જોતા. ભગવાનનો શિક્ષાપત્રીનો આજ્ઞાનો માર્ગ મૂકીને, સત્સંગી જીવન વચનામૃતની આજ્ઞાઓને મૂકીને મનમુખી રીતે વર્તતા હોય એના ભેગમાં એના ટોળામાં ભળી જતા હોય. શા માટે આવું થાય? કારણ કે ભગવાનનો નિશ્ચયનો અભાવ છે. જેને ભગવાનનો નિશ્ચય થયો, મહારાજે બહુ સુંદર વિસ્તારથી વાત કરી મહારાજ કે ભગવાન આ ધરા ઉપર જીવાત્માના કલ્યાણને અર્થે ક્યારેક મચ્છ અવતાર, ક્યારેક કચ્છ અવતાર, ક્યારેક વરાહ અવતાર આદિ રૂપે આ ધરા ઉપર, ક્યારે રામકૃષ્ણાદિ અવતાર રૂપે આ ધરા ઉપર પધારતા હોય છે. અને મહારાજ કે જ્યારે જેવા રૂપે આવ્યા હોય એ રૂપના પ્રકૃતિ જે ગુણધર્મ છે પ્રાકૃતિક ગુણધર્મને ભગવાન સ્વીકારતા હોય. એટલે મહારાજ કીધું જેમ મચ્છ અવતાર થયો તો ભગવાન માછલા રૂપે બન્યા. એમની તમામ ક્રિયાઓ, એના ગુણચેષ્ટાઓ એ તમે જુઓ ને તો મચ્છ રૂપે હોય. ભગવાન જ્યારે વરાહ રૂપે થયા ને તેમની ચેષ્ટાઓ, એમની લીલાઓ, એમના જે હાવભાવ બધું તમને વરાહની જેમ દેખાય. ભગવાન હયગ્રીવ રૂપે થયા તો ભગવાનનું જે પણ ચેષ્ટા હતી એ પરમાત્માની એ ઘોડાની જેમ મહારાજ હનાળાટી કરતા એવી ચેષ્ટા થઈ. જ્યારે મહારાજે નરસિંહ અવતાર ધારણ કર્યો ત્યારે નરસિંહ અવતારની અંદર ભગવાને સિંહ જેવી ત્રાણ નાખી, જેમ પશુ વર્ત્યું સિંહ જેમ કેમ વર્તતું હોય એમ પોતાનું વર્તન કરે. કારણ કે પ્રાકૃતિક ધર્મ છે, એટલે જેવા શરીરને ભગવાન ધારણ કરે છે એવા પ્રકૃતિક ગુણને ભગવાન પોતે પણ સ્વીકારે છે. મનુષ્ય અવતારે ધારણ કર્યા, રામકૃષ્ણાદિ ભગવાન સ્વામિનારાયણ જ્યારે મનુષ્ય રૂપે પધાર્યા ત્યારે ભગવાન સ્વામિનારાયણે મનુષ્ય ચેષ્ટાઓ કરી, એમની એમના એમના કાર્યોની અંદર, એમની વાણીની અંદર, એમની ક્રિયાઓની અંદર એવા હાવભાવ આપણને દર્શન થાય. અને મહારાજે આગળ વાત સમજાવી કે જ્યારે જે રૂપે જે યુગની અંદર પરમાત્માના આવા અવતાર થયા હોય અને એ અવતારના જે ભક્તોએ દર્શન કર્યા અને એ અવતારના સ્વરૂપની અંદર પ્રતીતિ કરી, એ મૂળ સ્વરૂપની અંદર પ્રતીતિ કરી અને પતિભાવે જ્યારે એને ભજતા હોય, સખાભાવે એની ભક્તિ કરતા હોય, પછી એ જીવાત્માનો જ્યારે અંત થાય ત્યારે ભગવાનના ધામને પામે. પણ ત્યાં જઈને ધામને પામે તો શું, કારણ કે જે મોક્ષની ભાષા છે ને એમાં ભગવાનના સાધર્મને પણ અને સારૂપ્યને પામવાનું પણ એક વિધાન છે, ભગવાન જેવા રૂપને પામે. એટલે મહારાજ કીધું જે જીવાત્માએ માનો મત્સ્ય અવતારને ભજ્યા હોય, કોઈએ કચ્છ અવતારને ભજ્યા હોય, કોઈએ નરસિંહ અવતારને ભજ્યા હોય, તો શું એમને પ્રહલાદ જે હતા નરસિંહ ભગવાન નરસિંહ અવતાર રૂપે દર્શન દીધા, એમને ભક્તિ નારાયણ નારાયણની કરી, પણ એમના સ્વરૂપની અંદર નિષ્ઠા તો નરસિંહ ભગવાનની હતી ને, કારણ કે દર્શન એનાથી હતા, ભગવાને કે નરસિંહ રૂપે દર્શન કર્યા હતા તો એ નરસિંહ રૂપે, તો શું એમની જ્યારે સદગતિ થાય, જીવાત્માને મોક્ષપદની પ્રાપ્તિ થાય ત્યારે ભગવાનના સારૂપ્યને પામવાના, સાધર્મને પામવાના સિદ્ધાંતને અનુસાર તો શું જીવાત્મા એ માછલા રૂપે કે કાચબા રૂપે કે એ સિંહ રૂપે કે પશુ રૂપે થાય છે, કે મનુષ્ય રૂપે હોય તો મનુષ્ય રૂપે થાય છે? મહારાજ કે આ બધું વિધાન એવું શાસ્ત્રનું નથી, કારણ કે ભગવાનનું મૂળ સ્વરૂપ કેવું છે એની મહારાજ કે ઓળખાણ કરવી. મહારાજ કે પરમાત્માનું મૂળ સ્વરૂપ એવું છે, દ્વિભુજ કિશોર અવસ્થા જે સુંદર રમણીય મહારાજનું સ્વરૂપ, એવું મહારાજનું અખંડ સ્વરૂપ, દ્વિભુજ દિવ્ય સ્વરૂપ પરમાત્માનું અખંડ બિરાજે છે. એ પરમાત્મા જીવાત્માના કલ્યાણને અર્થે પોતાની ઈચ્છા અનુસાર જ્યારે જેવું ઘટે તેવા, ક્યારેક ચતુર્ભુજ સ્વરૂપે, ક્યારે અષ્ટભુજ સ્વરૂપે, ક્યારે સહસ્ત્રભુજ સ્વરૂપે, ક્યારે મચ્છ કચ્છવરા આદિ સ્વરૂપે, ક્યારે નરસિંહ સ્વરૂપે, ક્યારે મનુષ્ય આકૃતિ રામકૃષ્ણ આદિ ભગવાન સ્વામિનારાયણ સ્વરૂપે ભગવાનના ધરા ઉપર જીવાત્માને દર્શન દે છે. પણ એ જીવાત્માનું એ મૂળ સ્વરૂપ અને પરમાત્માનું, એ પરમાત્માનું અવતાર સ્વરૂપ અને પરમાત્માનું મૂળ સ્વરૂપ મહારાજ કે એની અંદર એકરૂપતા છે. એટલે જીવાત્માએ ભલે ગમે તે ભાવે ભજ્યા હોય પણ એને સુખની અનુભૂતિ કઈ થાય તો ભગવાનનું જે સાકાર દ્વિભુજ દિવ્ય મૂર્તિ છે, જે કિશોર અવતાર આપણે ઘનશ્યામ મહારાજના મૂર્તિના દર્શન કરીએ, આપણે હરિકૃષ્ણ મહારાજની મૂર્તિના દર્શન કરીએ, તો જે ભાવ આપણને થાય અક્ષરધામની અંદર પણ આપણને એ જ ભાવની પ્રાપ્તિ થાય. કારણ કે એ સ્વરૂપનું જ આ અંશ સ્વરૂપ છે. અને એ રીતે જીવાત્માને જે ભગવાનનો દ્રઢ નિશ્ચય કર્યો હોય, પછી મહારાજ કીધું એનાથી આગળ સુંદર વાત સમજાવી મહારાજ કે કેવા છે તો સર્વ કારણના કારણ છે. ભગવાનનો મહિમા જીવાત્માને કેવો સમજાણો હોય કે સર્વ આ જગતની અંદર ચર અચર જે પણ આપણે સૃષ્ટિની અંદર બ્રહ્માંડની અંદર જે પણ આપણને અગોચર જે ગોચર થાય છે, નયન ગોચર થાય છે, એના સર્વના નિયંતા હોય, એના સર્વના કારણ હોય તો પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છે. એ કેવું છે? એકડા જેવું છે,
જો એકડો ન હોય તો પાછા મીંડાની કોઈ કિંમત નથી. એમ પુરુષોત્તમ નારાયણ, જો પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણનું અસ્તિત્વ જો આપણે ન વિચારીએ, ન સ્વીકારીએ, તો પાછળ આ સૃષ્ટિની અંદર કોઈ વસ્તુ બધું શૂન્યાવકાશ થશે. અને ભગવાન જ્યારે આત્યંતિક પ્રલય કરે ને ત્યારે બધું શૂન્ય જ કરી દેતા હોય છે. આપણા શાસ્ત્રોની અંદર લખ્યું, ખગોળ ભૂગોળના વચનામૃતમાં આગળ બધામાં મહારાજ બહુ વિસ્તારથી વર્ણન કર્યું છે સૃષ્ટિની રચના કેવી રીતે છે. એની અંદર મહારાજ કીધું કે જ્યારે પ્રલય થાય ત્યારે આ જગતના જે બધા જીવ છે, આ જીવ સહિત જે બધા તત્વો છે, પંચભૂત આદિ તમામ છે, બધું માયામાં લીન થઈ જાય છે, માયા બ્રહ્મમાં લીન થઈ જાય છે. અને બ્રહ્મ જો પરમાત્મા પોતે ઈચ્છે તો બ્રહ્મને પણ પોતાની અંદર લીન કરી દે અને સ્વતઃ એકલા સ્વતંત્ર થઈ રહે, કારણ કે સર્વ પરમાત્માથી મોટું આ જગતની અંદર. એટલે આપણે એને સર્વોપરી કહીએ છીએ. આ સર્વોપરીની વ્યાખ્યા બહુ સમજ મહારાજ કે આવો સર્વોપરી જેને ભગવાન પ્રત્યેનો અહોભાવ થયો હોય, આ સૂર્ય ચંદ્ર આદિ જે નવગ્રહ આદિ જે પણ કંઈ ગતિ કરે છે અને જે પણ સંસારની સૃષ્ટિની અંદર ઉત્પત્તિ પાલન પ્રલય વગેરે થાય છે એ પરમાત્માના આધીન થઈને થાય છે. પરમાત્માથી સ્વતંત્ર થઈ શકા સંભવ જ નથી. એટલે પરમાત્માને કરતા કરતા અન્યથા કરતા કીધા શાસ્ત્રોએ પરમાત્માનું સ્વરૂપ. આવો જ્યારે ભગવાનનો દ્રઢ આશ્રય અને નિશ્ચય જ્યારે દ્રઢ થયો હોય, આવો મહિમા જીવાત્માને દ્રઢ સમજાણો હોય અને એની અંદર દ્રઢીકરણ કેવું થયું હોય, બાપુજી ઘણી વખત પૂજ્ય મહારાજશ્રી દ્રષ્ટાંતમાં કહેતા હોય કે જેમ રેશમની દોરી હોય એની ઉપર ગાંઠ મારી હોય અને એની ઉપર તેલનું ટીપું મૂકી દો પછી એ દોરી ક્યારેય ગાંઠ ખુલે નહીં, એમ જેને ગાંઠ પણ એની અંદર વાળી દીધી હોય કે આ જ મને મળ્યા એ પરમ મારા કલ્યાણના કરતાલ છે, આ જ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છે. આવો જ્યારે દિવ્ય ભાવ અહોભાવ અને દ્રઢ નિશ્ચય જ્યારે જીવનની અંદર જીવાત્માને થાય ને ત્યારે એને મોક્ષની અંદર મહારાજ કે પછી વિઘ્ન ન આવે. પણ જ્યાં સુધી એ સમજણની અંદર પરિપક્વતા ન હોય ત્યારે ઘણી વખત જીવનની અંદર મનની વિચલિત થતા હોય, આપણી સમજણની અંદર વિચલિત થતા હોય. સારું કાર્ય જોઈએ અને સમાજનો એક મનુષ્યનો સ્વભાવ છે પ્રકૃતિની અંદર કે સારું પોતાનું હિત થતું હોય, ધાર્યું બધું ગમતું થતું હોય ને તો આપણે બહુ રાજી રહેતા હોઈએ, પણ જરા ધાર્યાથી વિપરીત થવાનું જો શરૂ થાય ને એટલે આપણા મનની અંદર પછી બધા શંકાઓ થવા માંડે કે ભગવાન આવું કેમ કરતા હશે. હા, ઘણી વખત આપણે સંકલ્પ કર્યો હોય સકામ ભક્તિને મહારાજે એટલે ગૌણ બતાવી, ન કરવાની નથી કીધી, સકામ ભક્તિ પણ થઈ શકે છે, પણ મહારાજે કીધું અમને નિષ્કામ ભક્તિ વધારે ગમે છે. મહારાજે એની અંદર ઉત્તમ મધ્યમ કનિષ્ઠ સકામ નિષ્કામ ભેદ બધા ઘણા બતાવ્યા છે, પણ મહારાજ કીધું અમને નિષ્કામ જે નિષ્કામ ભક્તિ છે ઉત્તમ કોટીની નિષ્કામ ભક્તિ અમને વધારે વાલી છે, કારણ કે એના અંદર નિષ્કામ જ્યારે ભાવે જીવાત્મા ભક્તિ કરતા હોય ત્યારે એના અંદર સંશેર થવાનો સંભાવના ઓછી છે. નહીંતર કેવું થાય, આપણે સંકલ્પ કર્યા હોય કે મારું મકાન થઈ જાય, જો થઈ જાય તો આપણને ભગવાનનો અહોભાવ આવે, અને ન કરે નારાયણ કોઈને એવું ન થાય, પણ કદાચ માનો કે ભૂકંપ આવ્યો મકાન પડ્યું એટલે આપણે સીધા દોષ નાખીએ ભગવાન ઉપર કે આ ભગવાન બગાડ્યું, શું અમે એમનું બગાડ્યું હતું, આપણે તરત કહીએ છીએ ને. કેમ કે ભગવાનની અંદર અહોભાવ નથી રહ્યો. પોતા ભગવાનની અંદર જેમ આપણને ફરિયાદ કરે બાળક છે, માવતર આગળ હઠ નહીં કરે ત્યાં કરશે, હઠ કરે જુદી વસ્તુ છે, પણ અભાવ લે ને અહીંયા વાંધો છે. આપણી સમજણની અંદર શું છે, ભગવાનનો અભાવ આવે પછી ધીમે ધીમે મંદિર જવાનું ઓછું થાય, ધીમે ધીમે પૂજા કરવાનું ઓછું થાય. આપણે જોઈએ છીએ, અનુભવીએ છીએ સમાજની અંદર જે એના પેઢીઓનો જેનો સત્સંગ છે, જેના વંશવારસોની અંદર ભગવાનના સુરવીર ભક્તો થયા હોય, એની અંદર જ્યારે એનું ધાર્યું ન થતું હોય, ગમતું ન થતું હોય, અથવા તો પોતાની ઈચ્છા પ્રમાણે ન થતું હોય, એટલે ધીમે ધીમે ભક્તિની અંદર એની ઓટ આવે. અને ઘણી વખત અતિસિદ્ધિઓ પ્રાપ્ત થાય ત્યારે ભક્તિની અંદર ઓટ આવે છે. બહુ વધારે પ્રાપ્તિ થઈ ગયું હોય જેને, જ્યારે નોકરી ન હોય ને તો રોજ સવાર સાંજ બે વખત આંટા મારતો હોય ભગવાન કંઈક નોકરી લાગી જાય, નોકરી લાગી જાય, નોકરી નોકરી લાગે ને પછી અઠવાડિયે દેખાય. એટલે આ આપણી મનુષ્ય ઘણી વખત સિદ્ધિ આડી આવે, ઘણી વખત અસિદ્ધિ આડી આવે, પણ મૂળ એની પાછળનો મહારાજે વચનામૃતમાં જે વાત સમજાવી છે બહુ ઉત્તમ છે. મહારાજ કે એટલો મહિમામાં ખામી છે, ભગવાનનો એટલો ઓછો મહિમા સમજાણો છે એના કરતાં જગતના વિષયનો મહિમા વધારે સમજાણો છે, એટલે એનું આકર્ષણ વધારે આકર્ષે છે. ભગવાનનું આકર્ષણ આપણને આકર્ષતું નથી, કાં તો આપણે એમાં પ્રત્યક્ષ ભાવ નથી, કાં તો આપણને એની અંદર અહોભાવ નથી, કાં તો એની અંદર એટલું હેત નથી, અને કાં તો એના હેત કરતાં આપણને આપણા સ્વાર્થનું હેત વધારે જાણવાનું છે, આપણા માનનું હેત વધારે જાણવાનું છે, આપણા અંતઃશત્રુઓનું આપણને વધારે રાગ છે, ભગવાનની ભક્તિનો એટલો રાગ નથી. આ બધા કારણો શાસ્ત્રોએ બતાવ્યા કે આ કારણો જે જીવાત્માને મોક્ષ માર્ગની અંદર અટામણરૂપ થાય અને એ અટામણ ભગવાનની પ્રાપ્તિની અંદર વિઘ્નરૂપ થાય અને જીવનની અંદર જન્મ મરણના ફેરા ટળતા નથી, કર્મબંધનના ફેરા ટળતા નથી. આ બધાને નિવૃત્ત કરવા માટે ભગવાને અક્ષરધામમાંથી મહારાજ જ્યારે પધારવાના હતા ને ત્યારે મહારાજ સંકલ્પ કરીને આવ્યા કે અમારે મનવારો ભરી ભરીને અમારા ધામમાં જીવાત્માને લઈ જવા છે. સંતો ભક્તોએ વિચાર્યું હશે કે મહારાજને આ મનવારો ભરવી હોય, હવે આપણે એમાં સદગુણી માણસ ગોતવા હોય તો કેટલી આપણે ચાણી મારીએ તારે નીકળે ને, હવે જીવાત્મા તો કરોડો અબજો છે, જીવાત્મા તો અબજો છે, કદાચ મનવારો એમને બધા જીવાત્માથી ભરી દેવી હોય તો ભરાઈ જાય, કારણ કે અબજો જીવાત્મા છે, માયાના ગર્ભની અંદર હજુ કેટલાય પડ્યા છે. આ જગતમાં જેટલા સંસારમાં જેટલા આવ્યા એટલા તો છે જ,
એનાથી ઘણા હજુ માયાના ગર્ભની અંદર હજુ પડ્યા છે. તો એવા તો અનંત જીવાત્મા છે, જો એ બધાને આપણે મનવારોમાં ભરીએ તો કદાચ મનવાર ભરાય. પણ મહારાજે કેવું કીધું, વચનામૃત વાંચો. મહારાજ કે એક વખત સભા કરીને બેઠા હતા અને મહારાજે કોઈ હરિભક્તો ચોખા લાવ્યા અને મહારાજે આમ ચોખ્ખો હાથમાં લઈને કીધું કે આ શું છે. બધાએ કીધું મહારાજ ચોખ્ખો છે. મહારાજ કે ફરી પૂછ્યું કે આ શું છે. મહારાજ કે ચોખ્ખો છે. ત્રીજી વખત પૂછ્યું શું છે, એટલે હરિભક્તોએ કીધું, સંતોએ કીધું મહારાજને, મહારાજ અમને તો ચોખ્ખો લાગે છે, તમને શું લાગે છે તમે કહો. મહારાજ કે આ અણીશુદ્ધ ચોખ્ખો છે, ખાલી ચોખ્ખો નથી. ખાલી પેલા કણકી ચોખા આવે ને, ખીચડિયા ચોખા. મહારાજ કે આ ખાલી ખીચડિયા ચોખા નથી, આ સુંદર બાસમતી સુગંધીદાર અને અણીશુદ્ધ, જેની અંદર કોઈ ડાઘ નથી, જેની અણીઓ સાબિત છે, એવા અણીશુદ્ધ ચોખા છે. એટલે એની કિંમત બજારની અંદર વધારે છે. અમારે અમારા ધામની અંદર જીવાત્માને લઈ જવા છે, પણ કેવા કરીને લઈ જવા છે? મહારાજ કે અમારે અણીશુદ્ધ કરીને અમારા જીવાત્માને ભગવાનના ધામમાં, અમારે કોઈ આવરણ નથી રહેવા દેવું, અમારે કોઈ અટામણ નથી રહેવા દેવું, અમારે કોઈ એવો માયાનો પાશ નથી રહેવા દેવો કે જે માયાના પાશની અંદર જીવાત્માને એ અવરોધરૂપ બને અને ભગવાનના ધામની અંદર એને સુખની પ્રાપ્તિ ન થાય. અને મહારાજે તો ત્યાં સુધી કીધું કે મર્યા પછી સુખ મળે કે ન મળે, ધામ મળે કે ન મળે, એની શંકા ન રાખવી. જો આવો દ્રઢ નિશ્ચય થયો હોય, આવો આશ્રય ભગવાનનો દ્રઢ થયો હોય, આવો ભગવાનનો મહિમા જો સમજાણો હોય અને જીવાત્મા એ રીતે ભક્તિપરાયણ થાય, મહારાજ કે છતે દેહે અક્ષરધામની અનુભૂતિ કરાવીએ. અને આપણે જોઈએ તો કરીએ છીએ, આપણે અનુભૂતિ કરીએ છીએ, એનારું ગોતવાની જરૂર નથી. આપણે આપણા પ્રસંગો, આપણા ઉત્સવો, સમયાઓની અંદર તમે જુઓ, જેને મનથી આ ઉત્સવને માણ્યો છે, ચાહે પછી આપણે મહામંત્ર મહોત્સવ જૂનાગઢમાં ઉજવ્યો, કથાપારાયણ હોય, પાટોત્સવ હોય, આપણા ગામને અહીંયા શાકોત્સવ હોય, આ બધા ઉત્સવ એના તાદ્રશ્ય છે. હમણાં વડતાલમાં પંચામૃત મહોત્સવ થયો, યજ્ઞોપવિત, આ બધા ઉત્સવ આપણે બધા એની અંદર હાજરી પડી છે. પણ જેને હૃદય જેને ભગવાન સાથે જોડ્યા છે ને, એને અનુભૂતિ થઈ, સાક્ષાત્કારની અનુભૂતિ થઈ. ત્યાં ઘણા એવા ભક્તોએ એની અંદર એંધાણી આપી છે. આપણે મહામંત્ર મહોત્સવ હતો, મને યાદ છે, આપણે જૂનાગઢની અંદર ત્યારે ઘણા ભક્તો આવીને કહેતા કે અમને બાપુજી અહીંયા આગળ ભગવાનની અનુભૂતિ થઈ, યજ્ઞશાળાની અંદર ભગવાન વિચરણ કરતા હોય એવી અનુભૂતિ થઈ, ઉતારાની અંદર ભગવાન વિચરણ કરતા હોય એ અનુભૂતિ થઈ, રસોડા વિભાગની અંદર ભગવાન વિચરણ કર્યા હોય એવી અનુભૂતિ થઈ, ગઢપુર મહોત્સવ કર્યો ત્યારે પણ ઘણા ભક્તોએ કીધું આવીને કે બાપુજી અમને આવી અનુભૂતિઓ થાય છે. એ કેમ થાય છે? કે એનું મન ત્યાં પરમાત્મામાં પોરવેલું છે અને ભગવાન એ પ્રસંગની ઉપર રાજી છે, એ આપણી ભક્તિ ઉપર રાજી છે, એટલે અનુભૂતિ કરાવે છે. એટલે આ અણીશુદ્ધતા જે આપણા જીવનની અંદર લાવી હોય, એના માટે સત્સંગ, કથાવાર્તા, જ્ઞાનયજ્ઞ અને આવા ઉત્સવ સમય એના નિમિત્ત બને છે. અને એ નિમિત્તને પોષણ આપવા માટે ભગવાને, અને આમ તો મહારાજ આપણે કીર્તનોમાં કહીએ છીએ ને, નોતી દીઠી નોતી સાંભળી પ્રગટાવી પુનિત, એટલે ભગવાને એવી લીલાઓ પણ માધ્યમથી જીવાત્માનું કલ્યાણનો માર્ગ પ્રશસ્ત કર્યો કે કદાચ કોઈ, આમાં જરૂરી નથી આપણા ઉત્સવની અંદર, આપણે પ્રસંગ છે ગઢપુરની અંદર, મહારાજ ઉત્સવ કરતા હતા અને કોઈ ભરવાડ કે રબારી જ્ઞાતિના કોઈ ભક્તો આવ્યા ત્યાં સંઘની સાથે આવ્યા, અને ભગવાનનો એ ડેલો જોયો, ગોપીનાથજી મહારાજના મંદિરનો ડેલો જોયો અને અહોભાવ આવ્યો કે ઓહો, ગોપીનાથજી મહારાજનો ડેલો તો જો કેટલો સુંદર ને વિશાળ છે. અંત સમયે ડેલો યાદ આવ્યો ને, ભગવાન તેડવા આવ્યા, બોલો વિચાર કરી જોયો. એટલે નહોતી દીઠી નહોતી સાંભળી, ને તો દરવાજા જોઈને કલ્યાણ થાય એવું ક્યાંય લખ્યું? એવું કોઈ શાસ્ત્રમાં પ્રમાણ નથી. એના તો ધર્મ, જ્ઞાન, ભક્તિ, વૈરાગી એના સાધનો બતાવ્યા, તપ, તીર્થ, વ્રત આદિ એના ઉપચાર બતાવ્યા છે. હા, કેટલી ચાંદરાયણો કરો ને, કેટલા વ્રત કરો ને, કેટલું તપ કરો ને, રાફડા થઈ જતા ઋષિમુનિઓ, જન્મ જન્મ મુનિ જતન કરાય અંત સમય રામ આવત નાહી, એવા જાત સાધનો બતાવ્યા છે. પણ એ સાધનથી વિશેષ મહારાજે આપણે શું આપણને ઉપલબ્ધિ કરાવી? મહારાજ કે સાધન તો કરવા, એટલે એવું પાછું ન માનશો કે અંત સમય યાદ કરી લેશું. એ તો ઘણા એવું પાછું વિચારે કે અંત સમય યાદ કરવાથી કલ્યાણ થવાનું છે, તો આખી જિંદગી શું કરવાની જરૂર છે? પણ આખી જિંદગી ત્યારે વચનામૃતમાં મહારાજે આ વાત પણ બહુ સુંદર સમજાય, કેટલું અંતે યામતી સા ગતિ, આવો શાસ્ત્રનો મત છે. એટલે અંતે જેવી મતિ થાય એવી જીવાત્માની ગતિ થાય, આવો શાસ્ત્રનો મત છે. પણ મહારાજ કે એને સમજણપૂર્વક સમજવો પડે. અંતે મતિ ક્યારે એવી થાય? નિયમ એ જ છે કે જેવી મતિ છેલ્લે હશે એવી ગતિ થશે. પણ અંતે એવી મતિ કેવી રીતે રહે, ભગવાનમાં મનની વૃત્તિ રહે? તો મહારાજ કે જેવી મતિ તમારી આખી જિંદગી રહી છે, અંતે એવી જ મતિ રહેશે, જેવી મતિ અંતે રહેશે એવી ગતિ થશે. એટલે આ જીવનની અંદર ક્યારે પણ આ સત્સંગનો મહિમા ઘટે અથવા તેની અંદર ઓટ આવે, એનાથી આપણા ભગવાનથી એટલા આપણે વિમુખ થઈએ અથવા તો ભગવાનથી વેગળા થઈએ, અને ન થવાય એટલે સમયાંતરે આપણે આવા ઉત્સવ સમય, આ પાટોત્સવ, કથાવાર્તાનું આયોજન કરતા હોઈએ છીએ કે જીવાત્માને કંઈક ભૂલો ભટક્યો હોય ને, કંઈક સમાજનો, કાળનો, કર્મનો, સંઘનો કંઈક દોષ આપણા ઉપર આવ્યો હોય, તો એને આપણે ખંખેરી અને વળી શાશ્વત બની ભગવાનના ભક્તિ માર્ગની અંદર આપણે અગ્રેસર થઈએ. મનુષ્ય જન્મની સાર્થકતાવાળા ભક્તો, આ બહુ સમજવા જેવી વાત છે. આપણને એમ માને કે આ જગતની અંદર ભોગ વિલાસ વૈભવ ભોગવવા આપણે આ જગતમાં આવ્યા છીએ, તો એ મિથ્યા આપણી સમજણ છે. કારણ કે કર્મ ભોગવવા તો એમ તો પશુ પક્ષીને જાનવરો પણ પોતાનું કર્મ ભોગવે છે, અને એ પણ જગતના સુખ આનંદને માણે છે. ને તમારે ને મારે તો મહેનત કરવી પડે છે. આપણે રડવું હોય ને તો તમારે નોકરી કરવી પડે, ધંધો કરવો પડે, આપણે કરવું પડે છે ને. તમે હમણાં ગાયને, બકરી કે કૂતરું હોય પોતાને પાળેલું, છૂટું મૂકી દો, એને એને મહેનત કરવી પડે છે?
મળી રહે છે ને એને રોટલો, રોટલો તો એને મળી રહે છે, એ એની રીતે ઘાસ જઈને ચરી આવે છે. આ સીન જંગલમાં બધા કરતા હોય છે તેના હારું કોઈ એને ખેતી કરવી પડે છે, નોકરી કરવી પડે છે, એને આહાર મળી જાય છે. તો આ બધી પ્રકૃતિના જે ધર્મ છે, શરીરના જે ધર્મ છે, પોષણ માટેના પ્રકૃતિના નિયમ છે, તો જીવપ્રાણી માત્રને મળવાના છે. પણ નથી મળતું બધાને. જે આપણને મળ્યું છે શું? મોક્ષનું સાધન, ભગવાનનો રાજીપો, ભગવાનની પ્રાપ્તિનું સાધન. એ મનુષ્ય દેહમાં પ્રાપ્ત થાય છે, એ બીજાને પ્રાપ્ત થતું નથી. જો એ નહીં કરીએ તો આપણા મન પશુમાં કોઈ ફેર નથી. આહાર નિદ્રા ભય મૈથુનમ છે સામાન્ય તે પશુ ભીનારાણમ, ધર્મો હિ એષામ અધિકો વિષયનો ધર્મેણ હિના પશુ ભી સમાના. શાસ્ત્રે બહુ સ્પષ્ટ કહી દીધું કે જેના જીવનની અંદર ધર્મ મર્યાદાનું આચરણ નથી, જેના જીવનની અંદર ભક્તિ નથી, ભગવાનનું સાનિધ્ય, બધા પશુવત જીવન જીવે છે, આમાં કોઈ મનુષ્ય નથી. અને એટલે ઘણી વખત આપણે લક્ષણ જોઈને કહેતા હોઈએ છીએ, ઘણા નથી કહેતા કે માણા થા માણા. હવે આપણને આકૃતિથી તો માણસ જ દેખાય છે, બે હાથ બે પગ આંખો કાન નાક બધું મોઢું ચહેરો બધું આપણા જેવું જ છે, પણ છતાંય આપણે કહેવું પડે છે કે માણા થા, કારણ કે પ્રકૃતિથી માણા નથી, શરીરથી ભલે માણસનું એને પ્રાપ્ત થયું. એમ આપણા જીવનની અંદર પણ આપણે પ્રકૃતિએ કરીને, શરીરે કરીને, યોગ કરીને આપણે ભગવાનના ભક્ત છીએ એનો અહોભાવ રાખીને ભગવાનની ભક્તિ કરીએ તો આપણા જીવનને ખૂબ સુખિયા મળે. આજે વધારે સમય નથી લેવો, કારણ કે સમય મારે લાંબુ પાછળથી યાત્રા છે અને અમે નીકળીએ એટલે હરિભક્તો એમને માનશો કે સભા પૂરી થાય છે. આપણે કથાવાર્તાનો પૂર્ણ લાભ લેવો છે, અહીંયા બધા વિદ્વાન સંતો પણ બેઠા છે, એ તમને પૂર્ણ કથાવાર્તાનો લાભ આપશે અને આવા વર્ષો વર્ષ આપણા ઉત્સવ થતા રહે. પણ આ વર્ષે વેરાવળ કર્યું, આવતા વર્ષે કંઈક બીજાને લાભ આપશું આપણે. હા, આ તાલાળાવાળા મને કહેતા હતા કે બાપુજી અમારો શાકોત્સવ, મેં કહું આવતા વર્ષે તમારો વારો, એટલે આપણે ફેરવતા ફેરવતા કરશું. આપણે એવું આયોજન કરીએ કે દરેક વિસ્તારની અંદર દર વર્ષે વિસ્તાર વાઇઝ શાકોત્સવ, કારણ કે નહીતર બધાએ પહોંચી ન વળે. જો જૂનાગઢ દેશના 750 ગામડા ઉપરાંત છે બરાબર, અને 750 ગામડાની અંદર આપણે 30 દિવસની અંદર શાકોત્સવ કરવા જઈએ તો ન પૂરો થાય. એમાં મારે ગરડા દેશને તારીખો આપવી પડે ને વડતાલ દેશને આપવી પડે, મારે ન્યાય બધાને હરકો કરવો પડે ને. એટલે આપણે પછી અમે નંદલાલભાઈને વાત કરી, મેં કીધું આપણે છે ને વિસ્તાર વાઇઝ કરીએ, એટલે આ સમગ્ર વિસ્તારનું અહીં આપણે શાકોત્સવ આયોજન કર્યું છે. આ વર્ષે આ વેરાવળે લાભ લીધું, આવતા વર્ષે આપણે બીજો કંઈક લાભ લઈશું વેરાવળને આંગણે, પણ શાકોત્સવ બીજા કોઈકને લાભ આપીએ, એટલે બધા સંયુક્ત થઈ બધા હળીમળી સત્સંગી આપણે આવો ઉત્સવ કરીએ. બીજું અમારે આવ્યું તારીખોનું, અત્યારે લગ્ન સિઝનને ગાળો ચાલે છે એટલે આ બધાની અંદર પાછી તારીખો અને વાડીનું અવેલેબલ. પણ મેં કીધું ભગવાન ભળશે, આપણે થોડી હિંમત કરો ને બધું થયું ને આજે સરસ આયોજન આપણું થઈ શક્યું. ખૂબ આનંદની વાત છે અમારા અહીંના વેરાવળ સત્સંગ સમાજને, અહીંના યુવાનોને અને આજુબાજુથી બધા આવેલા ગામડાના બધા હરિભક્તોને અમે અંતરના ખૂબ ખૂબ શુભકામના આશીર્વાદ આપીએ છીએ. ભગવાન તમને સૌને ખૂબ સુખિયા રાખે, જીવનની અંદર ધર્મની ખૂબ ભક્તિની ખૂબ વૃદ્ધિ થાય, નિયમ નિશ્ચય પક્ષની દ્રઢતા થાય અને મહારાજનો આશરો અને ભગવાનનો આશીર્વાદ એ કાયમ તમારા ઉપર ઉતર્યો એવી ભગવાન હરિકૃષ્ણ મહારાજ રાધારમણ દેવના ચરણારવિંદમાં પ્રાર્થના કરી, પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, અશોક ગાદીવાળા પૂજ્ય માતુશ્રીને, સમસ્ત ધર્મકુળ પરિવાર વતી આપ સૌને અંતરના આશીર્વાદ આપી મારી વાણીને વિરામ આપું. સહેજાન સ્વય મહારાજ.